પેપરલીક કાંડનો રીલો ફરી પ્રાંતિજ પહોંચ્યો છે. પ્રાંતિજના વદરાડ ગામના હાર્દિક શર્માની સંડોવણી સામે આવી છે. હાર્દિક શર્મા ખાનગી નર્સિંગ કોલેજમાં ક્લાર્ક તરીકે નોકરી કરતો હતો. નોકરી છોડી તે ટૂંકા ગાળામાં 7-8 કોલેજનો ભાગીદાર બન્યો હતો. હાર્દિક શર્માએ અમદાવાદની 3 અને સાબરકાંઠાની 2 નર્સિંગ કોલેજમાં ભાગીદારી કરી. કોલેજની બંધ બિલ્ડિંગમાં નર્સિંગ કોલેજ ખોલી લોકોને ઠગતો હતો. અગાઉ સામે આવેલા પેપર કાંડમાં પણ હાર્દિક શર્માનું નામ ખુલ્યું હતું. હેડ ક્લાર્ક ભરતીના પેપર કાર્ડમાં પણ હાર્દિક શર્માનું નામ ખુલ્યું હતું. ત્યારે હાલ હાર્દિક શર્મા ઘરમાં તાળું જોવા મળી રહ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે પરિવારજનો 2 દિવસથી બહાર છે. સંવાદદાતા ક્ષિતિજ જોડા છે. ક્ષિતિજ, આ પેપર લીક કાર્ડનો સીધો તાર અને રેલો પ્રાંતિજ સુધી પહોંચ્યો છે, શું જાણકારી? સાબરકાંઠા જિલ્લાનું ફરી એક વાર પેપર કાર્ડમાં નામ ખુલ્યું છે, જેમાં ગઈકાલે જે જુનિયર ક્લાર્કનું પેપર લીક થયું તેમાં સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના વદરાળ ગામનો શખ્સ સંડોવાયો હોવાનું બહાર આવ્યું છે. મૂળ પ્રાંતિજ તાલુકાના વદરાળ ગામનો કેતન બારોટનો ખાસ મિત્ર હાર્દિક શર્મા પણ આની અંદર આરોપીમાં ગણવામાં આવ્યું છે. વદરાળનો હાર્દિક શર્મા નરોડાના અમદાવાદમાં નર્સિંગ કોલેજનો સહમાલિક છે. નર્સિંગ કોલેજના નામે આ લોકો પોતાના ધંધા ચલાવી રહ્યા છે. ત્યારે નિકોલમાં આવેલી પંચામૃત નર્સિંગ કોલેજ અને અન્ય એક કોલેજમાં તેની પાર્ટનરશિપ છે. આ ઉપરાંત કેતન અને હાર્દિક શર્મા પહેલેથી જ વૈભવી લાઇફલાઇન માટે જાણીતા છે. તે લોકોએ ફેસબુક ઉપર અને તેના સોશિયલ મીડિયામાં તેમના ફોટા વૈભવી પોતાની રહેણીકરણી બતાવી રહ્યા છે. ત્યારે હાર્દિક શર્માના ઘરમાં અત્યારે હાલમાં તાળું મારી દેવામાં આવ્યું છે. આ ઘટનામાં જ્યાંથી નામ તેનું ખુલ્યું છે ત્યાંથી તેના પરિવારો ઘરને લોક મારી અને ત્યાં પોતાના સંબંધિકો અથવા અન્ય ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ત્યારે હાલમાં પોલીસે પણ આ સમગ્ર મુદ્દે તપાસ હાથ ધરી છે અને ટૂંક સમયમાં અન્ય લોકોના નામ પણ ખુલે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. જી આભાર.